વિદ્યાર્થી મિત્રો નમસ્કાર. તો ગણિત શીખો પાયાથી બેઝિક ટુ એડવાન્સનો 11મું લેક્ચર જોવાના છીએ આપણે, બરાબર. અત્યાર સુધી આપણે 10 લેક્ચર જોઈ ગયા. ઘણા બધા વિદ્યાર્થીઓએ આગળના 10 લેક્ચર જોયા છે, બરાબર. જે પણ વિદ્યાર્થીઓ ન જોડાયા હોય તો વિડીયોને લાઈક કરી દો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. આખી પ્લેલિસ્ટ મૂકેલી છે, પ્લેલિસ્ટમાંથી આગળના વિડીયો જોઈ શકો છો, બરાબર. તો આજના લેક્ચરમાં આપણે 11મું લેક્ચર છે, બરાબર. એમાં આપણે જોવાના છીએ આજે ભાગુસબા અને બીજું છગડીયો કૌંસ, મોટો કૌંસ, નાનો કૌંસ અને રેખા કૌંસ. એ 4 પ્રકારના કૌંસ આપણે જોવાના છે, બરાબર. તો શરૂઆત કરીએ આપણે આજના લેક્ચરની, 11મા લેક્ચરની, બરાબર. ચલો, ગણિત હવે થશે સરળ અને પપ્પુ મેથ્સ, આપણું ટેગલાઇન છે, બરાબર. ચલો, તો પહેલાં આપણે શરૂઆત કરીએ આજે ભાગુસબાથી, બરાબર. તમે ગણિત શીખો એમાં આ ખાસ મહત્ત્વની વસ્તુ છે ભાગુસબા, બરાબર. જેમાં ભાગુસબાનો મતલબ શું થાય છે? તો ભાગાકાર, પહેલાં લખીએ ભાગુસબા, ભાગુસબા, બરાબર. શું છે? ભાગુસબા મતલબ ભા એટલે યાદ રાખવાનું ભાગાકાર, ગુ એટલે યાદ રાખવાનું ગુણાકાર, સ એટલે યાદ રાખવાનું સરવાળો, બ એટલે યાદ રાખવાનું બાદબાકી. મતલબ આનો મતલબ શું કહેવા માંગે છે? ભાગુસબા એટલે ભાગાકાર, ગુણાકાર, સરવાળો, બાદબાકી. એટલે સૌથી પહેલાં કોઈ રકમ આપેલી હોય, બરાબર. કોઈ રકમ આપેલી હોય એમાં સૌથી પહેલાં શું કરવાનું હોય? હંમેશા ભાગાકાર કરવાનો. પછી એના પછી બીજું કઈ ક્રિયા કરવાની? તો ગુણાકારની ક્રિયા કરવાની. એના પછી સરવાળાની, અને સૌથી છેલ્લે કઈ ક્રિયા કરવાની હોય? બાદબાકી. કોઈ રકમમાં ભેગી રકમ આપી છે, જેમાં સરવાળો આપે છે, ગુણાકાર, ભાગાકાર, બાદબાકી, 4 ક્રિયાઓ આપેલી છે. તો સૌથી પહેલાં કઈ ક્રિયા કરવાની? ભાગાકાર, પછી ગુણાકાર, પછી સરવાળો, પછી બાદબાકી. પણ એમાં ખાસ જોવાનું કૌંસ. કયા કૌંસમાં? પહેલાં કૌંસ નહીં આપેલું હોય, કૌંસ એનો ક્રિયા પહેલાં કરવાની. દાખલા તરીકે આપણે રકમ લખીએ છીએ, બરાબર. આગળ ગણીએ છીએ પહેલાં કૌંસ, રેખા કૌંસ, છગડીયો કૌંસ, નાનો કૌંસ, મોટો કૌંસ, બરાબર. એમાં આ ક્રિયાઓ આવશે: ભાગાકાર, ગુણાકાર, સરવાળો, બાદબાકી, બરાબર. ચલો, એની ચર્ચા આપણે આગળ કરીએ છીએ, બરાબર. પહેલાં તો આપણે શરૂઆત કરીએ સરવાળાથી, બરાબર. ચલો, સરવાળાથી ચર્ચા શરૂઆત કરીએ. ચલો, સરવાળો એટલે શું? પહેલાં તો સરવાળો કઈ રીતના કરીએ છીએ આપણે? તો પહેલાં તો આપણે એક રકમના સરવાળા આવરવા દો. કયા રકમના? એક રકમના. એક રકમના સરવાળા. આ કેમ આટલા નાનાથી શરૂઆત કરું છું? આ એક રકમના સરવાળા આવડતા હોય તો તમે પાછળના સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર ઝડપથી કરી શકો, બરાબર. બહુ સ્પીડમાં કરી શકો, કેલ્ક્યુલેટર કરતાં વધારે સ્પીડમાં. પણ આપણને એકના સરવાળા આવડવા દો, એક રકમના. એટલે કે કયા કયા? દાખલા તરીકે 3 + 4. 3 + 4 કેટલા થાય? તો 7. આવું આપણે ફટાફટ મોઢા આવડવું જોઈએ. 7 + 5 કેટલા થાય? 12. દાખલા તરીકે 8 + 3 કેટલા થાય? 11. આવું આપણને સટાસટ મોઢા આવડતું હોય તો આપણે વેઢાથી ગણવાની જરૂર પડે નહીં, માઇન્ડમાં સરવાળો થઈ જાય. પછી બીજા કયા? 9 + 4 તો કેટલા થાય? 13. પછી આપણે એક રકમની જ વાત છે. ચલો, 3 + 7 કેટલા થાય? તો 10. ચલો, પછી 2 + 8 કેટલા થાય? 10. આ બધા એક રકમના સરવાળા હંમેશા મોઢા રહેવા જો, યાદ રહેવા જો મગજમાં, બરાબર. ચલો, પછી 1 + 6 કેટલા થાય? 7. પછી કયા બાકી રહ્યું? 2 + 5 ચલો કેટલા થાય? 7. પછી 3 + 6 કેટલા થાય? 9. આ બધા એક રકમના સરવાળા હંમેશા માઇન્ડમાં રહેવું જોઈએ. ચલો, પછી 4 + 9
આવી ગયું 4 વત્તા 9 કરો કે 9 વત્તા 4 કરો, જવાબ શું આવે 13. પછી 5 વત્તા 9, ચલો 5 વત્તા 9 કેટલા થાય તો 14. પછી 6 વત્તા 9, 6 વત્તા 9 કેટલા થાય તો 15. બરાબર. આવા એક રકમના દરેક સરવાળો આપણને માઇન્ડમાં યાદ રહેવો જોઈએ. પછી 7 વત્તા 9, ચલો 7 વત્તા 9 કેટલા થાય 16. ચલો પછી 8 વત્તા 9, 8 વત્તા 9 કેટલા થાય તો 17. બરાબર. 9 નો 9 કેટલા થાય તો 18. 7 નો 7 કેટલા થાય તો 14. બરાબર. આવા દરેક એક રકમનો સરવાળો આપણને ચૂટકીઓમાં આમ 1 સેકન્ડમાં જવાબ આપણને આવડવો જોઈએ. બરાબર. ચલો તો પહેલાં એક રકમના સરવાળા કમ્પ્લીટ ખબર પડી કમ્પ્લીટ. ચલો હવે જોઈએ આપણે બે રકમના સરવાળા. બે રકમના સરવાળા, બે અંકવાળા અથવા તો બે રકમવાળા સરવાળા. એટલે કે દાખલા તરીકે 34 વત્તા 25. બરાબર. આવું આપેલું છે. 5 ને 4 9, 3 ને 2 5. બરાબર. આવું ફટાફટ સરવાળો આવડવું જોઈએ. આપણે એક રકમના સરવાળા આવડતા હોય તો આવું બે રકમ આપેલું હોય કે 3 રકમ આપેલી હોય કે 4 રકમ આપી હોય, ગમે તેવો સરવાળો આપણે ફટાફટ કરી શકીએ. દાખલા તરીકે 59 વત્તા 44. બરાબર. આવું આપીશું તો શું થાય 9 4 13. ફટાફટ આમ 5 ને 4 9 ને 1 10. આવી રીતના ફટાફટ આપણે સરવાળો કરી શકીએ. ક્યારે સરવાળો કરી શકીએ? જ્યારે એક રકમનો સરવાળો આપણને યાદ હોય તો. બરાબર. ચલો આવું આપેલું દાખલા તરીકે ચલો આવી રકમ આપી છે તો શું કરશું 9 3 કેટલા થાય 12. ચલો 9 ને 1 10, 10 ને 8 18. આટલી સ્પીડમાં આપણે સરવાળા કરતા આવડવા જોઈએ. ચલો પડી ખબર? સરવાળા તમે આવડતા જ હોય, હવે આપણે નાના નથી. ચલો શીખી જવાનું. બરાબર. ચલો સરવાળાને આવડી જાય. હવે જોઈએ આપણે બાદબાકી. આપણો મેઇન ફોકસ છે પેલા ભાગ ઉસબાનો ઉપયોગ કરતા શીખવાનું છે. બીજું છગડીયો કૌંસ, મોટો કૌંસ, નાનો કૌંસ. બરાબર. એ આપણે કૌંસ શીખવાના છે, કઈ રીતના એનું સાદરૂપ અપાય. બરાબર. ચલો હવે જોઈએ આપણે બાદબાકી. ચલો બાદબાકીમાં એક ખાસ એક રકમના સરવાળા આવડે, એક રકમની બાદબાકી આવડવી જો. એક રકમની બાદબાકી. બરાબર. એક રકમની બાદબાકી એટલે દાખલા તરીકે 9 - 4 તો કેટલા થાય 5. 8 - 3 તો કેટલા થાય 5. દાખલા તરીકે 7 - 2 તો કેટલા થાય 5. ચલો 9 - 6 તો કેટલા થાય 3. આમ સેકન્ડમાં જવાબ આપણને આવડવું જોઈએ. દાખલા તરીકે 10 - 8 કેટલા થાય 2. ચલો પછી 2 - 1 એ તો આવડી જાય 1. ચલો 5 - 3 તો કેટલા થાય 2. આવું ફટાફટ આપણને આવડવું. 8 - ચલો 1 તો કેટલા થાય 7. આવી બાદબાકી એક રકમની બાદબાકી આપણને સ્પીડમાં આવડે. સરવાળો એ અને બાદબાકી એક રકમની ફરજિયાત આવડી જોઈએ. ચલો પડી ખબર? આવું તો માઇન્ડમાં યાદ રહી જાય. ચલો બીજું જોઈએ. હવે બે રકમની જોઈએ. બે રકમની બાદબાકી. ચલો બે રકમની બાદબાકી એટલે શું? દાખલા તરીકે આવું આપેલું છે. ચલો આની બાદબાકી કરો છો તો 8માંથી 4 જોઈએ તો કેટલા વધે 4. 5માંથી 2 જોઈએ તો કેટલા વધે 3. આમ ફટાફટ દાખલા તરીકે આવી રકમ આવીશું 3 - આમાં 10 કવાળી બાદબાકી છે. દાખલા તરીકે ચલો 3માંથી 5 જોઈએ નહીં તો 10 ખુલે તો ફટાફટ આવડવું જોઈએ. કેટલા થાય 8. 10 10 ને 3 13. 13માંથી 5 કાઢો. 13માંથી 5 જોઈએ તો કેટલા વધે 8. પડી ખબર? અને 8માંથી 3 જોઈએ તો 5. પડી ખબર? આવી સ્પીડમાં સરવાળા બાદબાકી આવડવું જોઈએ. પડી ખબર? ચલો આવું બાદબાકી તો આવડી જાય. ચલો નેક્સ્ટ બીજી એક ઉદાહરણ લઈએ આપણો. ચલો 8માંથી 5 જોઈએ તો 3. 7માંથી 3 જોઈએ તો 4. આવી એટલી સ્પીડમાં આપણને સરવાળા બાદબાકી આવડવા જોઈએ. ચલો નેક્સ્ટ હવે જોઈએ આપણો ગુણાકાર. ચલો ગુણાકારમાં શું છે? ગુણાકાર. ચલો ગુણાકારમાં એક રકમના તો ફરજિયાત આવડે. આમાં તો ગુણાકારમાં તો ઘડિયા ખાસ આવડવા જોઈએ. શું આવડવા જોઈએ? ઘડિયા.
બરાબર. ચલો તો દાખલા તરીકે આપણે એક રકમના ગુણાકાર લઈએ. આપણે પહેલાં એક રકમના ગુણાકાર, બરાબર. ચલો આપણે ઉદાહરણ લઈએ 3 × 4. ઘડી આવડતા તો ગુણાકાર આપણને ફટ લઈને આવડે, પણ ઘડી જ ના આવડતા હોય તો ગુણાકાર આપણું નહીં. તો મતલબ 1 થી તે 20 સુધીના ઘડિયા તો આપણને ફરજિયાત આવડવા જોઈએ. એટલે જેને નથી આવડતા તે કરી શકો છો. અથવા તો ગુણાકારની સ્પીડ આપણને આવડવી જોઈએ, તો આપણે ઘડિયાએ તૈયાર કરવાની જરૂર ના પડે. દાખલા તરીકે 3 × 4, 3 ચોક કેટલા થાય? 12. ચલો પછી 5 × 4 કેટલા થાય? 20. દાખલા તરીકે 9 × 6 કેટલા થાય? 9 × 6 = 54. ચલો દાખલા તરીકે 8 × 7, 7 9 અથવા 8 × 56, બરાબર. ચલો પછી 9 × 8, 8 9 72, બરાબર. ચલો નેક્સ્ટ ચલો બીજું કયું થયું? 2 × 6 કેટલા થાય? 6 × 12. નેક્સ્ટ 3 × 8, 8 × 24, બરાબર. આવું ગુણાકાર સિંગલ લાઈનના ફટાફટ આવવાનો છે. દાખલા તરીકે બીજું ઉદાહરણ લઈએ 9 × 5, 9 × 5 = 45. ચલો પછી 6 × 7, 6 × 7 = 42. દાખલા તરીકે બીજું આપીશું 5 × 7, 7 × 35, બરાબર. ઘડિયા આવડતા હોય તો આપણે સટાસટ ગુણાકાર આપણે કરી શકીએ, બરાબર. ચલો એક રકમના તો આપણને આવડી જાય. હવે જોઈએ બે રકમના ગુણાકાર, બરાબર. ચલો ગુણાકાર કઈ રીતના કરવાનો બે રકમના? ચલો એ પણ ઘણાને આવડતા હશે, ઘણા નહીં આવડતા હોય. ચલો એ પણ જોઈ લઈએ આપણે. ચલો દાખલા તરીકે આવું આપીશ 35 × 23, બરાબર. આવી રકમ આપીશ. ઉપર બે રકમ છે, નીચે પણ બે રકમ છે, બરાબર. તો આનો ગુણાકાર કઈ રીતના કરવાનો? તો પહેલાં એક મૂકવાનું 0. શું મૂકવાનું? 0. 2 નો 5 સાથે ગુણાકાર, 5 × 2 = 10. તો કેટલા થાય? વિદ્યાય 1. 3 × 2 = 6. 2 નો 3 સાથે ગુણાકાર, 3 × 2 = 6. 6 માં 1 ઉમેર કેટલા થાય? 7. થઈ ગયું. ચલો હવે આ 2 નો 5 સાથે ગુણાકાર પૂરો થઈ ગયો. હવે 3 નો ગુણાકાર, 3 × 5 = 15. ચલો 3 × 3 = 9 અને 9 માં 1 ઉમેર કેટલા થાય? 10. ચલો 0 માંથી 0 + 5 5, 0 + 0 0, 7 + 1 કેટલા થાય? 8. આ થઈ ગયું આપણું જવાબ. પડી સમજણ? કમ્પ્લીટ. ચલો નેક્સ્ટ બીજું એક ઉદાહરણ લઈએ આપણે 36 × 22, બરાબર. આવું છે. ફરજિયાત પહેલાં એક 0 મૂકી દેવાનું. ચલો હવે 2 નો આ 6 સાથે ગુણાકાર, 2 × 6 = 12. ચલો 2 તળી 6, 6 માં 1 ઉમેર તો કેટલા થાય? 7. ચલો 2 × 6 = 12, વિદ્યાય 1. ચલો 3 × 2 = 6, 6 માં 1 ઉમેર તો કેટલા થાય? 7. 0 + 2 કેટલા થાય? 2. 2 + 7 કેટલા થાય? 9. 7 ના 7 તો 700 બોન. પડી ખબર? આટલી સ્પીડમાં, કેલ્ક્યુલેટર જેટલી સ્પીડમાં આપણો ગુણાકાર, સરવાળા, બાદબાકી આવડવા જો, બરાબર. ચલો નેક્સ્ટ બીજું એક ઉદાહરણ લઈએ આપણે ચલો આવું છે. પહેલાં શું મૂકી દેવાનું? 0. ફરજિયાત 0 તો મૂકી જ દેવાનું. ચલો 3 નો 8 સાથે, 3 × 8 = 24. 3 નો 5 સાથે, 3 × 5 = 15, 15 બે ઉમેર કેટલા થાય? 17. ચલો 8 × 5 = 40, 40 નો ચોગડો, 5 × 5 = 25, 5 × 5 = 25, 25 માં 4 ઉમેરો તો કેટલા થાય? 29. ચલો 0 + 0 0, 9 નો 4 કેટલા થાય? 13. 7 નો 2 9, 9 માં 1 ઉમેર કેટલા થાય? 10. ચલો 2 1 ને 1 કેટલા થાય? 2. તો આ થઈ ગયો આપણો જવાબ. પડી ખબર? આટલી સ્પીડમાં આપણે ગુણાકાર આવડવા જોઈએ. ચલો તો આ બે રકમના થઈ ગયા. ચલો હવે જોઈએ 3 રકમના. 3 રકમના ગુણાકાર. 3 રકમના ગુણાકાર એટલે ગુણાકાર જેમાં ઉપર 3 રકમ હોય, નીચે 2 હોય. પહેલાં એ જોઈ લઈએ. ઉપર કેટલી હોય? 3 રકમ. દાખલા તરીકે આવું આપેલું છે 542. શું આપેલા છે? 542 ગુણ્યા નીચે આપેલા છે કેટલા લઈએ આપણે? ચલો 12 લઈએ. કેટલા લઈએ? 12.
ઉપર 542, નીચે આલે છે 12. ચલો ઉપર 3 રકમ, નીચે 2, તો આનો ગુણાકાર કઈ રીતના કરવાનો? ચલો નીચે 2 રકમ આવી એટલે ફરજિયાત એક 0 મૂકી દેવાનું. શું મૂકવાનું? 0. ચલો 1 નો 2 સાથે ગુણાકાર કેટલા થાય? 2. 1 નો 4 સાથે 1 ચોક 4, 1 નો 5 સાથે 1 પંચું 5 થઈ ગયું. ચલો હવે 2 નો 2 સાથે 2 2 4, 4 દુ 8, ચલો 2 પંચું 10, તો નીચે 10. ચલો નીચે શું કરી દેવાનું? સરવાળો 0 + 4 4, 8 ને 2 10, 4 ને 1 5, 5 ને 1 6. આ થઈ ગયો આપણો જવાબ. પડી ખબર? આટલી સ્પીડમાં આપણે ગુણાકાર આવડવું જોઈએ. ચલો નેક્સ્ટ બીજું એક હજુ ઉદાહરણ લઈએ, પછી 3 3 વાળા જે લઈએ. દાખલા તરીકે આવું છે 700 712, બરાબર. ચલો ગુણ્યા નીચે છે 42, કેટલા છે? 42. ચલો ઉપર 3 રકમ, નીચે 2 રકમ. નીચે 2 રકમ આવે એટલે ફરજિયાત એક 0 મૂકી દેવાનો. ચલો 0 મૂકી દઈએ. ચલો 4 દુ 8, ચલો 4 એકા 4, 7 ચોક 28 થઈ ગયું. ચલો પછી 2 નો 2 સાથે 2 2 4, 2 એકા 2 અને 7 દુ 14, નીચે 14. ચલો રેડી, કમ્પ્લીટ. હવે 0 + 4 4, 8 ને 2 10, 4 ને 4 8 ને 1 9, 8 ને 1 9, 2 ના 2. આ થઈ ગયો આપણો જવાબ. આટલી સ્પીડમાં આપણને ગુણાકાર આવડવા જોઈએ. તો આ થઈ ગયું 2 રકમને. હવે જોઈએ 3 3 રકમ. ઉપર 3 હોય, નીચે 3 રકમ હોય. દાખલા તરીકે આવું છે આપણને ચલો 300 કેટલા લઈએ? 341, બરાબર. 341 ગુણ્યા 112. ચલો ઉપર 3 રકમ, નીચે પણ 3 રકમ. ઉપર 3 રકમ, નીચે 3 રકમ. તો આમાં શું કરવાનું? ચલો હવે અત્યાર સુધી આપણે શું કરતા હતા? નીચે 2 રકમ હતી તો 1 શૂન્ય મૂકતા હતા. શું મૂકતા હતા? 1 શૂન્ય. હવે કેટલા છે નીચે? 3 રકમ છે, તો કેટલા શૂન્ય મૂકવાના? 2 શૂન્ય મૂકવાના. કેટલા? 2 શૂન્ય. થઈ ગયું. હવે 1 નો 1 સાથે ગુણાકાર 1 નો 1, 1 નો 4 સાથે તો 4, 1 નો 3 સાથે તો 3 થઈ ગયું. ચલો વત્તા હવે બીજો 1 નો 1 સાથે તો હવે જો હવે 2 શૂન્ય મૂક્યા, પછી 1 શૂન્ય મૂકવાનું પાછું. ઉપર જો 3 રકમ હોય એટલે ખાસ યાદ રાખવાનું. ઉપર પહેલાં 2 શૂન્ય મૂકવાનું, પછી નીચે પાછું 1 શૂન્ય મૂકવાનું, અને પછી ગુણાકાર કરવાનો. 1 નો 1 સાથે તો 1, 1 નો 4 સાથે તો 4, અને 1 નો 3 સાથે તો 3. આ શું ભૂલાય નહીં, યાદ રાખજો. વત્તા હવે 2 નો 1 સાથે તો 2 એકા 2, ચલો 2 નો 4 સાથે તો કેટલા થાય? 8, 3 દુ 6. ચલો હવે શું કરી દઈશું? સરવાળો 0 + 0 + 2 તો 2, 1 + 8 કેટલા થાય? 9, 6 ને 4 10, 10 માં 1 ઉમેરો કેટલા થાય? 11. ચલો 4 ને 3 7, 7 માં 1 ઉમેરો તો કેટલા થાય? 8, 3 ના 3. તો આપણો જવાબ આવે 38 192. કેટલો આવે? 38 192. તો આ રીતના આપણે 3 રકમના ગુણાકાર કરવાનો હોય. ચલો હજુ એક ઉદાહરણ લઈએ લાસ્ટ, પછી જોઈએ આપણે ભાગાકાર. ચલો દાખલા તરીકે આવું આપીશ કેટલા લઈએ? 545, બરાબર. ચલો ગુણ્યા ચલો લઈએ આપણે 120, ના 123 લઈએ, બરાબર. આવું આપેલું છે. ચલો ઉપર 3 રકમ, નીચે પણ 3 રકમ. ઉપર 3 રકમ, નીચે પણ 3 રકમ. તો શું કરશું? પહેલાં 2 મીંડા મૂકી દેવાના. ચલો 2 મીંડા મૂકી દીધા. ચલો હવે 1 નો 5 સાથે ગુણાકાર 1 પંચું 5, 1 નો 4 સાથે 1 ચોક 4, 1 નો 5 સાથે 1 પંચું 5 થઈ ગયું. ચલો વત્તા હવે 2 શૂન્ય મૂકી દીધું, પછી નીચે બીજું 1 શૂન્ય મૂકવાનું. હવે 2 નો 5 સાથે ગુણાકાર 2 પંચું 10, ચલો 2 ચોક 8, 8 માં 1 ઉમેરો કેટલા થાય? 9, ચલો 2 પંચું 10. ચલો વત્તા હવે 3 નો 3 પંચું 15. ઓય હવે 0 મૂકવાનું નહીં, ડાયરેક્ટ ગુણાકાર. 3 પંચું 15. ચલો 4 તરી 12, 12 માં 1 ઉમેરો કેટલા થાય? 13. ચલો 5 તરી 15, 15 માં 1 ઉમેરો કેટલા થાય? 15 માં 1 ઉમેરો તો 16. ચલો 0 + 0 + 5 ના 5, 0 + 0 + 3 તો 3. ચલો હોય જોજો, આ 6 હોય આવશે. 1 મિનિટ થોડું સુધારી નાખીએ આપણે. 6 થોડા અમને લખી નાખીએ, નકર ભૂલ થાય. કેટલા હતા આપણે? સરવાળો 16 આવ્યો. તો નીચે લાઈનમાં લખવાનું. ચલો હવે સરવાળો કરો. 9 નો 5 કેટલા થાય? 14, 14 માં 6 ઉમેરો તો કેટલા થાય? 20. એક રકમનો સરવાળો આવતો હોય તો આપણે ફટાફટ જવાબ લઈ શકીએ. 4 ને 2 6, 6 માં 1 ઉમેરો કેટલા થાય?
6 1 ઉમેરો તો 7 અને 5 ને 1 કેટલા થાય 6. આ થઈ ગયો આપણો જવાબ. સર 1 મિનિટ ક્યાં ભૂલ કરી ભાઈ આપણે? 9 બરોબર છે 67 35 બરોબર 67,035. આ થઈ ગયો આપણો જવાબ. પડી ખબર? તો ભાગાકારમાં એકદમ સિમ્પલ હશે. 3 રકમ આપેલી હોય અને નીચે પણ 3 આપેલી હોય તો 2 શૂન્ય મૂકવાના, પછી 1 શૂન્ય મૂકવાનું. જ્યારે ઉપર 3 રકમ નીચે 2 રકમ આપેલી હોય તો 1 શૂન્ય મૂકવાનું. કેટલું શૂન્ય મૂકવાનું? 1 શૂન્ય મૂકવાનું, ખાલી ઉપર જ. ચલો પડી ખબર? હવે જોઈએ આપણે ભાગાકાર. ચલો ભાગાકારમાં એકદમ સિમ્પલ જ છે, એમાં કોઈ નહીં. ચલો દાખલા તરીકે પહેલાં તો સિમ્પલ ભાગાકાર આવડવો જોઈએ. દાખલા તરીકે 8/2 તો કેટલા થાય? 2 ચોક 8. દાખલા તરીકે 6/2 કેટલા થાય? 3. બરાબર. દાખલા તરીકે આવું આપણે 9/3 તો કેટલા થાય? તો 3. પછી 12/4 4 તરી 12. આમાં ગળી આવડતો હોય તો સટાસટ આપણે ભાગાકાર કરી શકીએ. બરાબર. દાખલા તરીકે 18/3 3 6 18. બરાબર. દાખલા તરીકે આવું આપીશું 24/2 તો કેટલા થાય? 12 12 દુ 24. બરાબર. ચલો આ એક રકમના તો બધાને આવડતા હોય. હવે 2 રકમના જોઈએ. દાખલા તરીકે આવું આપેલું છે કેટલા આપ્યા છે? ચલો 48 આપ્યા છે. ચલો 2 વડે ભાગાકાર કરો છું તો કઈ રીતના કરશું? 2 નો ગોળીઓ બોલવાનો 2 2 4. ચલો કેટલા? 4 માંથી 4 જોઈએ તો 0. બાદ બાકી કરવાની હોય. 4 માંથી 4 જોઈએ તો 0. નીચે ઉપરથી ઉતાર્યા 8. ચલો 2 નો ગોળીઓ 2 ચોક 8. 8 માંથી 8 જાય તો 0. આ થઈ ગયું. શું થઈ ગયું? શેષ. ઉપરના શું કહેવાય? તો ભાગફળ કહેવાય. શું કહેવાય? ભાગફળ. બરાબર. ચલો 2 વડે ભાગ્યા શું કહેવાય? ભાજ્ય કહેવાય. શું કહેવાય? ભાજ્ય. બરાબર. કમ્પ્લીટ. ચલો નેક્સ્ટ હજુ એક બીજું ઉદાહરણ લઈએ આપણે. દાખલા તરીકે આવું આપેલું છે 2. ચલો હજુ 2 વડે ભાગ્યા. ચલો ભાગાકાર કરો 2 2 ચોક 8. ચલો 9 માંથી 8 જોઈએ તો 1. ઉપરથી ઉતારે 8. 2 9 18. 18 માંથી 18 જોઈએ તો 0. પડી ખબર? ચલો આવું આપીશું. દાખલા તરીકે 3 ને 2 5 5 વત્તા 4. ચલો આના 3 વડે ભાગ મળશે. કેટલા વડે ભાગવાનું છે? 3 વડે. ચલો 3 નો ગોળીઓ બોલો 3 1 3 3 માંથી 3 જાય તો 0. ઉપરથી ઉતારે 2. ચલો હોય જુઓ ભાગ ચાલશે નહીં. શું છે? 3 વડે ભાગ ચાલશે નહીં તો શું મૂકવું પડશે? એક 0 મૂકવો પડશે અને ઉપરથી ઉતારવા પડશે 4. ચલો 3 8 24 તો નીચે આવશે 24. 24 માંથી 24 જાય તો 0. આ થઈ ગયો આપણો જવાબ. ચલો પડી ખબર? કમ્પ્લીટ. ચલો નેક્સ્ટ હજુ એક બીજું ઉદાહરણ લઈએ આપણો. દાખલા તરીકે આવું આપેલું છે. બરાબર. કેટલા વડે ભાગવું છે આપણે? 2 વડે. ચલો 2 વડે ભાગાઈએ. ચલો 2 ચોક 8. 9 માંથી 8 જાય તો 1. 4 2 સત્તું 14. 0 8 2 ચોક 8. પડી ખબર? ભાગાકાર એકદમ સિમ્પલ છે. ગુણાકાર થોડા આવડવા જોઈએ એટલે ફટાફટ આવડી જાય. બરાબર. કમ્પ્લીટ. ચલો તો આટલા સુધી તો મને ખબર પડી હશે. આ થોડું શીખવાનો મતલબ છે આગળ આનો ઉપયોગ થોડો થવાનો છે. બરાબર. જે આપણે 6 ગળીઓ કૌંસ, નાનો કૌંસ, મોટો કૌંસ જોવાના છે. બરાબર. ચલો તો હવે એની શરૂઆત કરીએ આપણે. બરાબર. દાખલા તરીકે હવે સાંભળો. એના પહેલાં એક થોડા મિક્સિંગવાળા દાખલા જોઈ લઈએ. દાખલા તરીકે આવું આપેલું છે 3 ગુણ્યા 2 ભાગ્યા 1 વત્તા 4. ચલો હવે આનો આપણે જવાબ લાવવો છે. તો આનો જવાબ આપણે કઈ રીતના લાવશું? હવે આટલાથી દાખલાની પેટર્ન બદલે જેમાં એક ગુણાકારે આપેલો છે, ભાગાકારે આપેલો છે અને સરવાળો આપેલો છે.
તો આમાં આ કઈ રીતના સાદરૂપ આપવાનું, શું કરવાનું, કઈ રીતના સાદરૂપ આપવાનું? તો નિયમ યાદ રાખવાનો, પહેલાં ભાગાકાર કરવાનો, પછી ભાગાકાર, પછી ગુણાકાર કરવાનો, પછી સરવાળો કરવાનો, પછી બાદબાકી કરવાનો. હંમેશા યાદ રાખવાનું. આવો જો કૌંસ આપેલો ના હોય ત્યારે, કોઈ પણ જગતનો કૌંસ આપેલો નથી તો હંમેશા શું કરવાનું, પહેલાં ભાગાકાર, પછી ગુણાકાર, પછી સરવાળો, પછી બાદબાકી. શું કરવાનો, ભાગુ સબા યાદ રાખવાનું, ભાગુ સબા. પહેલાં ભાગાકાર, પછી ગુણાકાર, પછી સરવાળો, પછી બાદબાકી. પડી ખબર? ચલો તો આમાં શું કરશું આપણે? તો પહેલાં શું કરશું, ભાગાકાર. તો આ બંનેનું શું કરવાનું, પહેલાં ભાગાકાર કરવાનો. ચલો 3 ના 3, બીજું બધું એમનું એમ જ લખવાનું, એને કોઈ હળી કરવાની નહીં. ચલો તો 2/1 વત્તા 4, બાકી બધું સેમ ટુ સેમ એમનું એમ જ લખવાનું. ચલો 3 ના 3 વત્તા 2/1 કેટલા થાય, 2 વત્તા 4. સોરી ભાઈ, શું છે વચ્ચે, ગુણાકાર છે. ચલો વાય શું છે વચ્ચે, ગુણાકાર. ચલો હવે જુઓ, ભાગાકારનું કામ પૂરું થઈ ગયું. શું થઈ ગયું, ભાગાકારનું કામ પૂરું. હવે શું, એના પછી ગુણાકાર, એના પછી ગુણાકાર. ચલો 3 ગુણ્યા 2, 3 ગુણ્યા 2 કેટલા થાય, 6. 3 ગુણ્યા 2 કેટલા થાય, 6 વત્તા 4. ચલો હવે 6 અને 4નો સરવાળો, 6 અને 4 કેટલા થાય, 10. તો આ થઈ ગયો આપણો જવાબ. પડી ખબર? નિયમ શું વાપરવાનો, ભાગુ સબાનો. શું વાપરવાનો, ભાગુ સબાનો. ચલો નેક્સ્ટ જે એક ઉદાહરણ લઈએ આપણે. દાખલા તરીકે આવું આપેલું છે, 18 ભાગ્યા 6 ગુણ્યા 3 વત્તા 5 માઇનસ 2. ચલો આવી રકમ આપેલી છે, બરાબર. ચલો તો શું કરશું આમાં, નિયમ પ્રમાણે. પહેલો શું નિયમ, આપણો નિયમ શું છે, ભાગુ સબા. પહેલો નિયમ ભાગાકાર, પછી ગુણાકાર, પછી સરવાળો, પછી બાદબાકી. ચલો તો પહેલાં ભાગાકાર કરવાનો, 18 અને 6નો શું કરવાનો, ભાગાકાર કરવાનો. ચલો તો લખીએ 18/6 ગુણ્યા, બાકી બધું સેમ ટુ સેમ, એનું કોઈ કરવાનું નહીં, બાકી બધું એમનું એમ જ લખવાનું. ચલો વત્તા 5 માઇનસ 2. ચલો બાકી બધું સેમ ટુ સેમ, એનું કોઈ હળી કરવાની નહીં. ચલો પહેલાં ભાગાકાર કરી નાખીએ, 6 તરી 18, તો કેટલા વધ્યા, 3 ગુણ્યા 3 વત્તા 5 માઇનસ 2. થઈ ગયું? ચલો હવે જુઓ, હવે ભાગાકારનું કામ પૂરું થઈ ગયું. હવે શું, એના પછી ગુણાકાર. ચલો ગુણાકાર કયો છે, 3 ગુણ્યા 3, 3 ગુણ્યા 3 કેટલા થાય, 9 વત્તા 5 માઇનસ 2. ચલો હવે ગુણાકાર થઈ ગયું. હવે એના પછી શું છે, સરવાળો. ચલો સરવાળો કરો, 9 અને 5નો સરવાળો કેટલા થાય, 9 વત્તા 5 કેટલા થાય, 14 માઇનસ 2. ચલો પછી બાદબાકી, 14માંથી 2 જોઈએ તો કેટલા વધે, 12. તો આ થઈ ગયો આપણો જવાબ. શું થઈ ગયું, જવાબ. પડી સમજણ? કમ્પ્લીટ. ચલો હજુ ઉદાહરણ લઈએ આપણે. 6 ઘડીઓ કૌંસવાળું લાગતું નહીં આજ મેરાવો, આગળના લેક્ચરમાં આપણે જોઈશું. 6 ઘડીઓ કૌંસ, રેખા કૌંસ અને મોટો કૌંસ. એના પહેલાં આપણે આવા પ્રકારના થોડા દાખલા જોઈ લઈએ, બરાબર. ચલો હજુ એક ઉદાહરણ લઈએ આપણે. દાખલા તરીકે આવું આપેલું છે, 3 વત્તા 2 ગુણ્યા 9/3 માઇનસ 6, બરાબર. ચલો આવું આપેલું છે, તો આનો જવાબ આપણે કઈ રીતના લાવશું? તો નિયમ શું છે આપણે, પહેલા ભાગાકાર, ભાગુ સબા. ચલો ભાગાકાર એટલે ભા એટલે ભાગાકાર, ગુ એટલે ગુણાકાર, સરવાળો, પછી બાદબાકી. પહેલાં શું કરશું, ભાગાકાર. તો ભાગાકાર ક્યાં છે, આ દેખાય છે, 9/3, એનો ભાગાકાર કરવાનો. બાકી બધાનું સેમ ટુ સેમ એમની ઉતારી દેવાનું, એનું કોઈ હળી કરવાની નહીં. તો લખી નાખો પાછું એમનું એમ, 3 વત્તા 2 ગુણ્યા 9. ચલો 9 પછી ભાગ્યા શું છે, 3, તો ભાગ્યા 3 માઇનસ 6, બરાબર. ચલો થઈ ગયું.
હવે ભાગાકાર કરી નાખો 3 તળી 9. ચલો 3 વત્તા 2. ચલો ગુણ્યા કેટલા આવ્યા 9 ભાગ્યા 3 કેટલા આવ્યા 3 -6. ચલો 3 ના 3. હવે ભાગાકારનું કામ પૂરું થઈ ગયું. પછી એના પછી ગુણાકાર. ચલો આ બંનેનો ગુણાકાર કરવાનો. ચલો ગુણાકાર 3 દુ 6 -6 થઈ ગયું. હવે ગુણાકારનું કામ પૂરું. પછી સરવાળો. ચલો સરવાળો કરો 6 અને 3 નો સરવાળો કેટલો થાય 9 -6. 9 માંથી 6 જોઈએ તો કેટલા વધુ 3. તો આ થઈ ગયો આપણો જવાબ. પડી સમજણ કમ્પ્લીટ. ચલો નેક્સ્ટ હજુ બીજું એક ઉદાહરણ લઈએ આપણે. આની જ પ્રેક્ટિસ કરીએ આપણે આજનો દિવસ. આગળના લેક્ચરોમાં આપણે 6 ઘડીઓ કૌંસવાળા આપણે જોઈશું. બરાબર. ચલો બીજું એક ઉદાહરણ આપીશું. ઉદાહરણને પાર્સ નહીં, આપણે ઘણા બધા ઉદાહરણ લઈશું. દાખલા તરીકે 12 ભાગ્યા 6 વત્તા 2 ગુણ્યા 4 -2. ચલો આનો જવાબ લાવવાનો છે. તો કઈ રીતના લાવશું? તો નિયમ પ્રમાણે શું જાવ પહેલાં ભાગુ સબા. પહેલાં ભાગાકાર ગુણાકાર સરવાળો બાદબાકી. પહેલાં ભાગાકાર કરી. ચલો આ બંનેનો ભાગાકાર. તો 12 ભાગ્યા 6. બાકી બધું સેમ ટુ સેમ એમનું એમ ઉતારી દેવાનું. 2 ગુણ્યા 4 -2 થઈ ગયું. ચલો આ બંનેનો ભાગાકાર કરો. 6 દુ 12. ચલો 2 વત્તા 2 ગુણ્યા 4 -2. ચલો ભાગાકારનું કામ પૂરું થયું. હવે ગુણાકાર. આ બંનેનો ગુણાકાર 2 ના 2. ચલો 4 દુ 8 -2 થઈ ગયું. ચલો ગુણાકાર થઈ ગયો. હવે સરવાળો. ચલો 8 ને 2 10 10 -2. 10 માંથી 2 જાય તો 8. આ થઈ ગયો આપણો જવાબ. પડી ખબર કમ્પ્લીટ. ચલો નેક્સ્ટ હજુ બીજું એક ઉદાહરણ લઈએ આપણે. ચલો નેક્સ્ટ બીજું એક ઉદાહરણ લઈએ આપણે. 30 ગુણ્યા 3 ભાગ્યા 15 સરવાળો વત્તા 12 -8. ચલો આવું આપીશું. બરાબર. તો કઈ રીતના ગુણાકાર કરશું? તો પહેલાં નિયમ શું આવો? ભાગાકાર ગુણાકાર સરવાળો અને બાદબાકી. ચલો પહેલાં ભાગાકાર કરશું. તો આ બંનેનો ભાગાકાર. તો 30 ના 30 ગુણ્યાના ગુણ્યા 3 ભાગ્યા 15 3 ભાગ્યા 15 વત્તા 12 -8 થઈ ગયું. ચલો હવે ભાગાકાર કરો. 3 પંચું 15. હવે જોજો નીચે ઉપર નાની સંખ્યા નીચે મોટી સંખ્યા. તો ભાગાકાર કરતા આવું આવડવું જો. 3 પંચું 15 છેદ ઉડાડતો આવડવું જો. બરાબર. ચલો 30 ના 30 ગુણ્યા ઉપર કશું ના હોય તો 0 લખવાનો નહીં. શું લખવાનું 1. નીચે કેટલા વધ્યા 5 વત્તા 12 -8. ચલો હવે જો ભાગાકારનું કામ પૂરું થઈ ગયું. 3 પંચું 15 કરી દીધા. હવે આનો ગુણાકાર 30 ગુણ્યા કેટલા થાય 30 ભાગ્યા 5 વત્તા 12 -8. ચલો 5 6 30. ચલો શું વધ્યું હવે 6 વત્તા 12 -8. ચલો સરવાળો 12 વત્તા 6 કેટલા થાય 18 -8. ચલો 18 માંથી 8 જોઈએ તો કેટલા વધે 10. તો આ થઈ ગયો આપણો જવાબ. પડી ખબર કમ્પ્લીટ. એકદમ ઇઝી છે, કોઈ છે નહીં નવું, એકદમ ઇઝી છે. ચલો નેક્સ્ટ બીજું એક ઉદાહરણ લઈએ હવે લાસ્ટ. ચલો નેક્સ્ટ બીજું એક ઉદાહરણ લઈએ આપણે. ચલો 4 ભાગ્યા 4 ગુણ્યા 4 વત્તા 4 -4. ચલો આવું આપેલું છે. બધામાં 4 4 જ છે પણ ચિહ્નો અલગ છે. ભાગાકાર ગુણાકાર સરવાળો બાદબાકી. ભાગુસબા. પહેલા ભાગાકાર ગુણાકાર સરવાળો બાદબાકી. ચલો ભાગાકાર કરો. 4 ભાગ્યા 4 4 ભાગ્યા 4 ગુણ્યા 4 બાકી બધું એમનું એમ થઈ ગયું. ચલો 4 ભાગ્યા 4 કેટલા થઈ જાય 1. હવે 0 કરવાનો નહીં. 4 4 ઉડી જાય તો 0 કરવાનો નહીં. શું આવે 1. તો 1 ગુણ્યા 4 વત્તા 4 -4.
ચલો ગુણાકાર 4 એકા 4. હવે ભાગાકારનું કામ પૂરું થઈ ગયું. ગુણાકાર 4 એકા 4 વત્તા 4 માઇનસ 4. ચલો સરવાળો 4 વત્તા 4 કેટલા થાય? 8 માઇનસ 4. 8માંથી 4 જોઈએ તો કેટલા વધે? 4. તો આ થઈ ગયું આપણો જવાબ. પડી ખબર? કમ્પ્લીટ. ચલો હવે હોમવર્કમાં આપું છું, અથવા તો તમારે કોમેન્ટ બોક્સમાં આનો જવાબ આપવાનો, બરાબર? કોમેન્ટ બોક્સમાં જવાબ આપવાનો રહેશે, બરાબર? ચલો રકમ લખું છું, તમારે કોમેન્ટ બોક્સમાં જણાવવાનું હોમવર્કમાં. રકમ શું લખીએ આપણો? થોડો ઇઝીમાં લખીએ આપણો. 6 ગુણ્યા 8 ભાગ્યા 2 વત્તા 8 માઇનસ 6. ચલો આનો જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં આપવાનો છે. શોમાં આપવાનો છે? કોમેન્ટ બોક્સમાં. ચલો બીજો એક દાખલો લખી નાખું. 2 દાખલા છે. બીજો એક દાખલો છે 2 ભાગ્યા 2 વત્તા 2 ગુણ્યા 2 માઇનસ 2. ચલો આવું આપેલું છે, બરાબર? ચલો આનો એ જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં આપવાનો છે. આ બંનેને જવાબ શેમાં આપવાના છે? કોમેન્ટ બોક્સમાં, બરાબર? 6 ગુણ્યા 8, બરાબર? આવડશે. પહેલાં શું કરવાનું? નિયમ ભાગુસબાનો. ભાગુસબા. પહેલાં ભાગાકાર, ગુણાકાર, સરવાળો, બાદબાકી, બરાબર? ચલો આનો જવાબ બધાનો કોમેન્ટ બોક્સમાં જણાવવાનો. ઓકે. ચલો તો વિડીયો પસંદ આવતો હોય તો લાઈક કરજો. ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ઓકે. અને આગળના લેક્ચર જોવાના બાકી હોય તો પ્લેલિસ્ટમાંથી અથવા આઈ બટન પર ક્લિક કરીને જોઈ શકો છો, બરાબર? ચલો થેન્ક યુ. આભાર.